કોને ઉલટી જેવું કઈ છે ને નહીં એવું કઈ નથી એવું થતું. તો આ બેગ લઈ લેવાની હા આ બેગ લઈ લેવાની ઉલટી લાગે તો હા એવું છે હા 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 એમની મને છે ને ઉલટી નથી થતી પણ એસી ચાલુ હોય ને એટલે મને રગું ખેંચે. નહીં નહીં આમાં કાંઈ ખબર જ નહીં પડે આમાં મજા આવશે હા. તમે એમ કહેશો બીજી વાર ઉડાડો એવું કહેશો કઈ બાજુના તમે? ઉના ઉના. હા અમરેલી. અમરેલી હા ભાષા હરકી થઈ ગઈ ને એટલે હા. આપણી ભાષા વર્તાય છે નીચે ઉતરવાનો સમય સાડીને છે ને આમાં ઓલું માર લેવાનું રાખીને આપણે હા તમારી રાઈડ પૂરી થાય ને હા